5 જૂન એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી સમગ્ર ભારતમાં હર્ષોલ્લાસથી કરવામાં આવે છે. ત્યારે નવસારી જિલ્લા કક્ષાનો પર્યાવરણ દિવસની ઉજવણીનો કાર્યક્રમ દરિયાકાંઠાના ગામોમાં કરવામાં આવ્યો હતો. મુખ્ય ઉદ્દેશ એ છે કે નવસારી જિલ્લાનો જે 52 કિલોમીટરનો દરિયાકાંઠો વિસ્તાર ધરાવે છે ત્યારે ત્યાંના સ્થાનિકોમાં હજી પણ એક જે ભય જોવા મળી રહ્યો છે કે દરિયો ધીરે ધીરે આગળ વધી રહ્યો છે, જે કાંઠાનું ધોવાણ થઈ રહ્યું છે, જેને રોકવા માટે હાલ સરકાર પણ વિવિધ કાર્યક્રમો થકી આ સમસ્યાને હલ કરવાના પ્રયાસો કરી રહી છે. ત્યારે આજે જલાલપુરના કડિયેટ ગામે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મંત્રી એવા કુંવરજી હળપતિ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં મેંગ્રુવ્સનું વાવેતર કરવામાં આવ્યું હતું. મેંગ્રુવ્સના વાવેતર ઉપર વધુ ભાર આપવામાં આવ્યો હતો. ત્યારે મેંગ્રુવ્સ એટલે કે ચેરના જંગલો સમુદ્ર કિનારાના 9 રાજ્યો તેમજ કેન્દ્રશાસિત પ્રદેશોના દરિયા કિનારા વિસ્તારોમાં ફેલાયેલા છે. આ તમામ રાજ્યો પૈકી ગુજરાત સૌથી લાંબો સમુદ્ર કિનારો ધરાવતું છે. આ મેંગ્રુવ્સનું વાવેતર કરવાથી દરિયાનું જે ધોવાણ છે તે અટકે છે અને જે ધોવાણ ધીરે ધીરે જે વધી રહ્યું છે અને આ સમસ્યા જોવા મળી રહી છે તે પણ અટકાવી શકાય છે. ત્યારે વધુમાં ચીખલીના આરએફઓ એવા આકાશ પરસારે જણાવ્યું હતું કે ચેર એટલે કે છોડનું વાવેતર દરિયાઈ કાંઠે રહેતા તમામ લોકોએ વાવવું જોઈએ, જેથી કરીને દરિયામાં જ્યારે સુનામી ભરતી આવે ત્યારે તેની સામે રક્ષણ મળી શકે છે. ત્યારે આજે જિલ્લા કક્ષાના વિશ્વ પર્યાવરણ દિવસના કાર્યક્રમમાં જે આ એક ચેરનું જે વાવેતર કરવામાં આવ્યું હતું ત્યારે આખા વર્ષ દરમિયાન આ વર્ષે 85 હેક્ટરમાં આ વાવેતર કરવામાં આવશે. 1 હેક્ટરમાં 2000 જેટલા છોડ જે ચેરના છે તેનું વાવેતર કરવામાં આવે છે. ત્યારે આજના દિવસે જે 6 હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં વિશેષ કહી શકાય કે જે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે મિસ્કી પ્રોજેક્ટનો જે લોન્ચ કરવામાં આવ્યો છે તેના ઉદ્દેશ સાથે આ એક જે કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે મેંગ્રુવ્સનું વાવેતર વધુમાં વધુ કરવામાં આવે અને વધુમાં વધુ લોકો કરે દરિયાઈ કાંઠાના તેવી અપીલ પણ આરએફઓ દ્વારા કરવામાં આવી હતી. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે મેંગ્રુવ્સના ઇનિશિયેટિવ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા મિસ્ટી પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવ્યો છે. જે અંતર્ગત વલસાડ ઉત્તર વન વિભાગ ચીખલી રેન્જ દ્વારા કુલ 3 સાઇટ કણિયેટ, ભાઠા અને દાંતીમાં 2-2 હેક્ટર કરીને એમ કુલ 6 હેક્ટરનું વાવેતર કરવામાં આવેલું છે. આગામી વર્ષમાં કુલ 85 હેક્ટરનું વાવેતર કરવામાં આવવાનું છે મેંગ્રુવ્સનું. ગયા વર્ષે મેંગ્રુવ્સનું ચીખલી રેન્જ દ્વારા 100 હેક્ટર જેટલું વાવેતર કરવામાં આવેલું છે. મેંગ્રુવ્સને જેટલામાં જેટલો વધારો કરી શકે એ માટે વન વિભાગ પ્રયત્નશીલ છે. દરિયાકાંઠા લોકોને શું અપીલ કરશો? દરિયાકાંઠાના વિસ્તારને હું એટલી જ અપીલ કરીશ કે તમે પણ અમારા વન વિભાગને સહકાર આપો, સહભાગી બનો, કેમ કે મેંગ્રુવ્સનું એ તમારા માટે જ છે. તમારા વિસ્તારનું જ રક્ષણ થવાનું છે. તમારી આવકમાં જ સુધારો થશે મેંગ્રુવ્સથી. એટલે તમે પણ બને એટલા સહભાગી થાઓ ને વન વિભાગને સહકાર આપો. આપણે સૌ સાથે મળીને મેંગ્રુવ્સનું જતન કરીએ. 1 હેક્ટરમાં કેટલું વાવેતર? 1 હેક્ટરમાં આપણે 2000 મેંગ્રુવ્સના રોપા નાખીએ છીએ.